विषय गुजराती में पूरक वाचन में बे नंबर नो पाठ जेनु नाम छे फाटेली नोट अने जेना लेखक छे डॉक्टर जगदीश त्रिवेदी। तो आज आपणे आ पाठ नो अभ्यास करीशुं। तो सौ प्रथम तो आपणे आ पाठ ने फाटेली नोट एवुं नाम केम आपवामां आव्युं हशे? तो आपणने पाठना नाम परथी ज आपणने खबर पड़ी जशे के आ पाठ में कई फाटेली नोट विशे बात करवामां आवी छे। लेखक की जोड़े कई प्रकार फाटेली नोट आवे छे अने लेखक आ नोट ने वटावा एटले के बीजाने आपवा माटे केटली मथामणो करे छे, तो आ प्रकारनो पाठ आपणे आजे जोईशुं। तो सौ प्रथम ओखा थी आवतो अने मुंबई जतो सौराष्ट्र मेल सुरेन्द्रनगर थी रात्रे 7:45 वागे उपड़े छे। એટલે લેખક વાત કરે છે કે શું છે ટ્રેનની વાત કરવામાં આવી છે। આ ટ્રેનમાં મુંબઈ જવા માટે હું રિક્ષામાં બેસીને રવાના થયો। આ શું છે? એક હાસ્ય કથા છે કે જેમાં આપણને રમૂજ પણ પેદા જોવા મળે છે। તો આ ટ્રેનમાં બેસીને તે જવાના હોય છે કે ત્યાં સુધી પહોંચવા માટે તેઓ રિક્ષા દ્વારા જાય છે। રસ્તામાં આવતું ફાટક બંધ હોવાથી સ્ટેશન પહોંચ્યો ત્યારે ગાડી આવી ગઈ હતી। એટલે કે લેખકને શું થયું હતું? મોડું થઈ ગયું હતું પહોંચતા પહોંચતા, અને આપણને જ્યારે મોડું થાય ત્યારે આપણો જીવ કેવો બની જાય? ઉતાવળો બની જાય છે। મારો અનુભવ છે કે મારે જે દિવસે બહારગામ જવાનું હોય ત્યારે ટ્રેન સમયસર આવી જતી હોય છે, વળી જે દિવસે ખિસ્સામાં ટિકિટ ન હોય ત્યારે ચેકિંગ વાળા અવશ્ય આવતા હોય છે। એટલે કે જ્યારે લેખક પોતાની જાતની જ વાત કરતા હોય છે કે જ્યારે મારે બહારગામ જવાનું હોય છે તે જ દિવસે અચાનક શું ટ્રેન પણ પોતાની ટાઈમસર આવી જાય છે। મેં રિક્ષા ચાલકને ઉતાવળથી 20ની નોટ આપી અને ગભરાયેલા અવાજે 5 રૂપિયા ઝડપથી પાછા આપવા જણાવ્યું। ભાડું કેટલું થતું હતું? 15 રૂપિયા। તો 5 રૂપિયા પાછા આપવાના હતા રિક્ષા વાળાને। રિક્ષા ચાલકે આમ મને ભાંગો થયેલો જાણી લાગ જોઈને સોગઠી મારી। તો ભાંગો એટલે કે ઉતાવળો, બરાબર? રિક્ષા વાળા કેવા હોય? બહુ હોશિયાર હોય, એમને ખબર પડી જાય કે આ ભાઈને ખૂબ જ ઉતાવળ છે, એટલે એને શું કર્યો? તકનો લાભ લઈ લીધો। એની પાસે લાંબા સમયથી હશે એવી 5 રૂપિયાની ફાટેલી નોટ મને પધરાવી દીધી। 5 રૂપિયાની ફાટેલી નોટ લેખકને આપી દીધી। મેં નોટ સામે જોયા વગર માત્ર ગાડી સામે જોઈને ચાલુ ટ્રેને મારા ડબ્બામાં વિજય પ્રવેશ કર્યો। નોટ સામે તો લેખકને જોયું જ નહીં અને ફટાફટ પોતાની ઉપડી રહેલી ટ્રેનમાં બેસી ગયા। મારા નામથી આરક્ષિત બર્થ ઉપર હું બેઠો, એટલે પોતાની સીટ પર બેઠા। પછી મેં હાથમાં રહેલી નોટ સામે જોયું તો મારા ચહેરા ઉપર ગાડી પડી ગયાનો આનંદ હતો, તેના સ્થાને ફાટેલી નોટ આવી ગયાનો આઘાત છવાઈ ગયો। એટલે કે ફાટેલી નોટ જોઈને લેખકને જે ટ્રેન મળી હતી તેનો આનંદ પણ જતો રહ્યો। માથાભારે ભાડું ભટકાઈ ગયા પછી જે ચિંતા મકાન માલિકને થાય અથવા કોઈ પણ જાતની લાયકાત વગરનો પુત્ર ઉંમરલાયક થાય, પછી જે ચિંતા પિતાને થાય તેવા પ્રકારની ચિંતા મને થવા લાગી, અને હું વહેલામાં વહેલી તકે ફાટેલી નોટ વટાવી નાખવાની વિતરણમાં પડ્યો। એટલે કે લેખકને હવે ચિંતા થવા લાગી કે હવે હું શું કરીશ। લખતર સ્ટેશનથી ભૂત પોલીસ વાળો મારા ડબ્બામાં ચડ્યો। એકવાર અમેરિકાના ભૂતપૂર્વ પ્રમુખ અબ્રાહમ લિંકનના પોતાના બૂટને જાતે પોલીસ કરતા હતા, એટલે કે અબ્રાહમ લિંકન પણ પોતાની જાતે જ બૂટ પોલિશ કરતા હતા। આ જોઈને તેમના સેક્રેટરીએ પૂછ્યું કે તમે તમારા બૂટને પોલિશ કરો છો? ત્યારે રમૂજી સ્વભાવના લિંકન બોલ્યા કે તમે બીજાના બૂટને પોલિશ કરો છો, એટલે કે પોતાનું કામ પોતાની જાતે જ કરવું જોઈએ અને એ કામ કરવામાં કંઈ પણ ખરાબ વસ્તુ નથી। હું લિંકન જેટલો મહાન નથી છતાં મારા બૂટને જાતે પોલિશ કરું છું, એટલે કે હું લિંકન જેટલો મહાન તો નથી પરંતુ હું મારા બૂટ જાતે જ પોલિશ કરું છું। હજુ કલાક પહેલા જ બૂટ પોલિશ કર્યા પછી છતાં ફરીથી આપ્યા, બૂટ સાથે સૂચના આપી કે મોઢું દેખાય તેવા ચકચકિત થવા જોઈએ, એટલે કે મારું મોઢું દેખાય તેવા સરસ બનાવે।
पोलिस वाड़ाए कह्यु के साहेब तमारा मोढ़ा में खास कशु जोवा जेवू नथी, छतां मोढ़ुं जोवू जो आए तो रेलवे अरीसा राख्या ज छे, एटले के ते मश्करी में मजाज करता करता बोल्यो, भूतमां मोढ़ुं देखाशे नहीं, तो माटे तमे कहो तो पॉलिश करूं, मारे फाटेली नोट वटावानी हती एटले हूँ गम खाई गयो। लेखक कशु पण बोल्या नहीं, ए पॉलिश करी रह्यो एटले मैं पेली खास नोट आपी फाटेली नोट लेखके ते जे बूट पॉलिश करवा वाळो भाई हतो तेने आपी, एने नोट हाथ में लईने तरत ज पाछी आपता कह्युं के साहेब आ नोट फाटेली छे बीजी आपो, मारू हृदय धबकारो चूकी गयो अने मारे पांचनो सिक्को आपो पड्यो, एटले के फाटेली नोट लेखकनी जोड़े जोड़े ज रही, लेखक ने बीजा पांच रूपया पोतानी पासेथी गया। मारा माटे दुकाळमां अधिक मास जेवो थयो, विरमगंती चणानी दाळ वाळो प्रगट थयो, हूँ कायम घेरथी जमीने नीकळू पछी मुंबई सुधी कशुं खातो नहीं, छतां 10 रूपियानी दाळनो ऑर्डर आप्यो, એને દાળમાં ડુંગળી ટમેટા કોથમીર મસાલો લીંબુનો રસ વગેરે નાખીને છાપાની પસ્તીમાં આપી, સાથે પૂંઠાની ચમચી પણ આપી। મેં ખિસ્સામાંથી એક નવી નોટ પાંચની નોટ કાઢી, ત્યારબાદ તેમાં ફાટેલી પાંચની નોટ મૂકીને 10 રૂપિયા આપ્યા। દાળવાળાએ લીંબુનો રસ અને મસાલાવાળા હાથે નવી નોટ ખિસ્સામાં મૂકી અને ફાટેલી નોટને બંને બાજુ ફેરવીને પાછી આપતા બોલે, હવે તેઓ કશું પણ ખાતા નહોતા, પરંતુ તેઓ આજે પોતાના 5 રૂપિયા આપવા ખાતર તેઓ શું ખાવા લાગ્યા, ચણાની દાળ પણ ખાવા લાગ્યા। કેમ? કેમ કે એમને ફાટેલી નોટ આપવાની હતી, એટલા માટે કરીને। તો શું કર્યું તેમને, એક ફાટેલી નોટની અંદર બીજી સાજી નોટની અંદર બીજી 5ની ફાટેલી નોટ મૂકી દીધી, એમ કરીને બોસ બીજી નોટ આપો। મેં કહ્યું કેમ ભાઈ આ નોટ સાચી સાચી નથી, શું કીધું કેમ ભાઈ આ નોટ નથી લેવી, આ નોટ સાચી નથી, તું મને કેમ પાછી આપે છે, તો જુઓ હવે શું કહે છે તે। એણે કહ્યું સાચી છે પણ સાચી નથી, ફાટેલી છે। શું કહે છે કે સાચી તો છે પણ સાચી નથી, આ નોટ ફાટી ગઈ છે। મેં લીધી ત્યારે ફાટેલી જ હતી, મેં નિરર્થક દલીલ કરી। તમારે ન લેવી જોઈએ, ધંધાનો ટાઈમ ખરાબ કરો છો, બીજી નોટ આપો, એને ખીજાઈને કહ્યું। તે ગુસ્સે થઈ ગયો અને કહ્યું કે મારો ટાઈમ બગાડશો નહીં, ચલો બીજા પૈસા આપો મને। અંતે મારે બીજી નોટ આપવી પડી, ગાડી આગળ વધતી જતી હતી તેમ મારી ચિંતા પણ વધતી જતી હતી। રાત્રે 10:15 વાગે અમદાવાદ આવ્યું, જો કે અમદાવાદ ત્યાં જતું હતું ત્યાં જ હતું, અમારી ટ્રેન અમદાવાદ આવી હતી। કાલુપુર રેલવે સ્ટેશને ઘણા સ્ટોલ છે, પૈડાવાળા ફરતા સ્ટોલ અને ફેરિયા પણ પુષ્કળ છે। મેં પ્લેટફોર્મ ઉપર ઉતરીને એક ચશ્માવાળા વેપારીને શોધવા માટે ચશ્મા ચડાવ્યા, જો સચ્ચા હૃદયથી શોધખોળ આવ્યો તો સફળતા મળે જ છે। મને પ્લેટફોર્મના છેડે ભજિયાની લારીવાળો ચશ્માધારી મળી ગયો। શું કરે છે લેખક, કે કોઈ વ્યક્તિને કે જેની ફાટેલી નોટ ન દેખાય એવા વ્યક્તિને હું શોધું કે જેના દ્વારા મારી આ ફાટેલી નોટ જતી રહે, તો એમને ભજિયાની લારી વાળો મોટા ચશ્મા વાળો ભાઈ એક શોધ્યો। હવે જો અત્યારે કેવું કરે છે, એના ચશ્માના કાચ સોડાની બાટલી જેટલા હતા, બોલો બંને કાચની મધ્યમાં જોવા મળતી તેની આંખો જે કદની હતી એના કરતા ઘણી નાની દેખાતી હતી। આ ત્રીજો ગા ખાલી નહીં જાય એવી આશાથી મેં 5 રૂપિયાના ભજીયા જોખાવ્યા, 5 રૂપિયાના લેખકે ભજીયા લીધા। એણે વારંવાર તળવાથી પીડામાંથી મરુ થઈ ગયેલા ભજીયા સાથે વાસી ભજીયાની પાણીમાં ઓગાળીને બનાવેલી ચટણી પણ આપી। મેં બોજ બની ગયેલી ફાટેલી નોટને 2 વખત વાળીને આપી, એણે નોટની બંને સળ ખોલી એક જ નોટને 2 હાથથી પકડી અને ચશ્માના કાચને અડી જાય એટલે નજીકથી જોઈને ફેસલો સંભળાવ્યો કે કાકા આ નોટ નહીં ચાલે। હવે લેખક બિચારા શું કરશે, આ ભાઈને પણ જાડા કાચમાંથી પણ આ ફાટેલી નોટ દેખાઈ ગઈ કે આ ફાટેલી નોટ હજુ પણ ચાલશે નહીં। આ રીતે મેં આણંદમાં દૂધ પીધું, જુઓ અલગ અલગ જગ્યાએથી અલગ અલગ ખાય છે, વડોદરાનો ચીડો ખાધો, સુરતમાં ધારીનો ટેસ્ટ કર્યો,
કાયમ અમદાવાદથી મેલ ઉપડે એટલે ઊંઘી જનારો પ્રવાસી એ રાતે રાતના 8 વાગ્યા છતાંય જાગતો હતો. વર્ડની પરીક્ષામાં વારંવાર નાપાસ કરતો ઠોઠ નિશાળ્યો. જેમ છેલ્લી વખત પરીક્ષા આપવાનું નક્કી કરે છે તેમ ફાટેલી નોટનો અંતિમ પ્રયોગ વલસાડના ચીકુ વિસ્તી બાઇક પર કરવાનો નક્કી રોજ લેખક કેવું કરતા હતા જમીને આવતા એટલે રાત્રે સુઈ જતા પરંતુ આ ફાટેલી નોટના કારણે તેમનું મગજ કેવું થઈ ગયું અસ્ત વ્યસ્ત બની ગયું કે તેમને કશું પણ સૂઝતું નહોતું. એટલા માટે તેમને કેવું કર્યો કે આખી રાત તેઓ જાગ્યા. હવે મેં રાત્રે 4 વાગે 10 રૂપિયાના ચીકુ લીધા. એને કાગળની ગોળી જેવા પડીકામાં 7 ચીકુ આપ્યા. મેં એને 5 રૂપિયાનો સિક્કો અને પેલી નોટ આપી. ચીકુવાળી અડધી ઊંઘમાં હતી છતાં ફાટેલી નોટ જોઈને બોલી, યો નહીં ચલેગી, દૂસરી નોટ દીજીએ. 5 રૂપિયા માટે લાખ રૂપિયાનો માણસ જુઠ્ઠો બોલ્યો કે મારી પાસે 10 રૂપિયા જ છે. લેખક શું કહે છે કે મારી જોડે 10 રૂપિયા જ છે એમ. એટલે એને કાગળની ગોળીમાંથી 4 ચીકુ પાછા લઈ લીધા. મને 3 ચીકુ અને મારી ફાટેલી નોટ આપી દીધી. બોલો, ચીકુવાળી બાઈ પણ લેખકની 5 રૂપિયાની ફાટેલી નોટ પાછી આપી છે. વલસાડથી ટ્રેન ઉપડ્યા પછી મેં કાગળ અને પેન લઈને હિસાબ કર્યો ત્યારે ખબર પડી કે ખોટા 5 રૂપિયા ચલાવવામાં સાચા 55 રૂપિયા વપરાઈ ગયા. સાચા 55 રૂપિયા લેખકના પતી ગયા, છતાં ખોટા 5 રૂપિયા તો ઘર જમાઈ જ રહ્યા. મેં 55 રૂપિયા બગાડ્યા. ખાવાનું ટેવ ન હોવા છતાં આચર પૂજર ઝપટીને પેટ બગાડ્યું. આખી રાત જાગીને ઊંઘ બગાડી. કાલે સવારે મુંબઈ પહોંચીને ફાટેલી નોટ ભિખારીને આપી દેવાનું નક્કી કર્યું. હું પરોઢે 5 વાગે આડા પડખે થયો. લેખકે હવે કે ભિખારીને આપી દેવાનું નક્કી કર્યું. હું સવારે 7:45 વાગે મુંબઈ સેન્ટ્રલ રેલવે સ્ટેશન પર ઉતર્યો. ત્યાં પ્લેટફોર્મ ઉપર જે બંને હાથે ભૂખો એક ભિક્ષુક બેઠો હતો. મેં પરોઢીજી 5 નોટ એના પાથરણામાં મૂકી. ચાલતી પકડી હું મુક્તિનો આનંદ માણું તે પહેલા પાછળથી અવાજ આવ્યો કે સે યો 40 નોટ નહીં ચલે, મારું દાન સ્વીકારવાનું ભિક્ષુક પણ ના પાડે છે. જુઓ હવે લેખક શું કરશે બિચારા. આમ કુલ પછી ભિક્ષુકના કપાયેલા હાથ અને આંખોમાં ડોકાથી લાચારી જોઈને મારે ફાટેલી નોટ પાછી લઈને નવી નોટ આપવી પડી. તે માગવા વાળાને પણ લેખકે પાછા બીજી નોટ આપી. આમ કુલ 60 રૂપિયા નાહક વપરાઈ ગયા. 60 રૂપિયા પૂરા વપરાઈ ગયા. જેથી મેં રેલવે સ્ટેશનથી હોટલ સુધી ચાલીને જવાનું નક્કી કર્યું. બિચારા લેખક એ દિવસે ચાલતા ગયા જેથી ટેક્સી ભાડું બચી શકે. મેં મનોમન માન્યું કે મોર્નિંગ વોકમાં નીકળ્યો છું. હું બોમ્બે સેન્ટ્રલથી પ્રાર્થના સમાજ જતો હતો. ત્યાં લેખકે શું જોયું? મંદિર જોયું. તો ફૂટપાથ પર એક નાનકડું મંદિર હતું. મંદિર જોઈને મારા મનમાં ટ્યુબલાઇટ થઈ કે લઈને આ ફાટેલી નોટ ખિસ્સામાંથી કાઢીને કોઈ જોતું તો નથી ને, હું મંદિરમાં નાખી દઉં. ત્યારે બાજુની દુકાનમાં ગીત વાગતું હતું, જિસકા કોઈ નહીં ઉસકા તો ખુદા હે યારો. આ નોટ લેખકે છેવટે મંદિરમાં નાખી દીધી. તો આ પ્રકારે 5 રૂપિયાની ખોટી નોટ વટાવતા વટાવતા લેખકના સાચા 60 રૂપિયા વપરાઈ જાય છે. તો આ પાઠમાં આવતા શબ્દ દરેક વિદ્યાર્થીએ પોતાની નોટબુકમાં લખવા અને અંતમાં હું આ નાનકડા વિડીયો દ્વારા હું તમને આ પાઠની સમજૂતી બતાવવાની છું. તો દરેકે અહીંયા આ વિડીયોને સ્ટોપ કરીને આ શબ્દાર્થ પણ લખી લેવા. તેનો અભ્યાસ આપણે આગળ વિડીયોમાં કરીશું. બાળ દોસ્તો, હવે આપણે પાઠને સમજીએ. ઓખાથી આવતો અને મુંબઈ જતો સૌરાષ્ટ્ર મેલ સુરેન્દ્રનગરથી રાત્રે 7:45 વાગે ઉપડે છે. આ ટ્રેનમાં મુંબઈ જવા માટે હું રિક્ષામાં બેસીને રવાના થયો. રસ્તામાં આવતો ફાટક બંધ હોવાથી સ્ટેશન પહોંચ્યો ત્યારે ગાડી આવી ગઈ હતી. મારો અનુભવ છે કે મારે જે દિવસે બહારગામ જવાનું હોય ત્યારે ટ્રેન સમયસર આવી જતી હોય છે.
વળી જે દિવસે ખિસ્સામાં ટિકિટ ન હોય ત્યારે ચેકિંગ વાળા અવશ્ય આવતા હોય છે. મેં રિક્ષા ચાલકને ઉતાવળથી 20ની નોટ આપી અને ગભરાયેલા આવાજે 5 રૂપિયા ઝડપથી પાછા આપવા જણાવ્યો. રિક્ષા ચાલકે આમ મને ઘાંઘો થયેલો જાણી લાગ જોઈને સોગઠી મારી. એના પાસે લાંબા સમયથી હશે એવી 5 રૂપિયાની ફાટેલી નોટ મને પધરાવી દીધી. મેં નોટ સામે જોયા વગર માત્ર ગાડી સામે જોઈને ચાલુ ટ્રેને મારા ડબ્બામાં વિજય પ્રવેશ કર્યો. મારા નામથી આરક્ષિત બર્થ ઉપર હું બેઠો. પછી મેં હાથમાં રહેલી નોટ સામે જોયું તો મારા ચહેરા ઉપર ગાડી મળી ગયાનો આનંદ હતો, તેના સ્થાને ફાટેલી નોટ આવી ગયાનો આઘાત છવાઈ ગયો. માથા ભારે ભાડું તો ભટકાઈ ગયા પછી જે ચિંતા મકાન માલિકને થાય અથવા કોઈ પણ જાતની લાયકાત વગરનો પુત્ર ઉંમર લાયક થાય, પછી જે ચિંતા પિતાને થાય, તેવા પ્રકારની ચિંતા મને થવા લાગી અને હું વહેલામાં વહેલી તકે ફાટેલી નોટ વટાવી નાખવાની વેતરણમાં પડ્યો. લખતર સ્ટેશનથી બૂટ પોલીસ વાળો મારા ડબ્બામાં ચડ્યો. એકવાર અમેરિકાના ભૂતપૂર્વ પ્રમુખ અબ્રાહમ લિંકન પોતાના બૂટને જાતે પોલિશ કરતા હતા. આ જોઈને તેમના સેક્રેટરીએ પૂછ્યું, તમે તમારા બૂટને પોલિશ કરો છો? ત્યારે રમૂજી સ્વભાવના લિંકન બોલ્યા, તમે બીજાના બૂટને પોલિશ કરો છો? હું લિંકન જેટલો મહાન નથી, છતાં મારા બૂટને જાતે પોલિશ કરું છું. હજુ કલાક પહેલા જ બૂટ પોલિશ કર્યા હતા, છતાં ફરીથી આપ્યા. બૂટ સાથે સૂચના પણ આપી કે મોઢું દેખાય તેવા ચકચકિત થવા જોઈએ. પોલિશવાળાએ કહ્યું, સાહેબ, તમારા મોઢામાં ખાસ કશું જોવા જેવું નથી, છતાં મોઢું જોવું જ હોય તો રેલવે અરીસા રાખ્યા છે, બૂટમાં મોઢું દેખાશે નહીં, માટે તમે કહો તો પોલિશ કરું. મારે ફાટેલી નોટ વટાવવી હતી એટલે હું ગમ ખાઈ ગયો. એ પોલિશ કરી રહ્યો એટલે મેં પેલી ખાસ નોટ આપી. એણે નોટ હાથમાં લઈને તરત જ પાછી આપતા કહ્યું, સાહેબ, આ નોટ ફાટેલી છે, બીજી આપો. મારું હૃદય ધબકારો ચૂકી ગયું અને મારે 5નો સિક્કો આપવો પડ્યો. મારા માટે દુકાળમાં અધિક માસ જેવું થયું. વિરમગામથી ચણાની દાળ વાળો પ્રગટ થયો. હું કાયમ ઘેરથી જમીને નીકળું પછી મુંબઈ સુધી કશું ખાતો નથી, છતાં 10 રૂપિયાની દાળનો ઓર્ડર આપ્યો. એણે દાળમાં ડુંગળી, ટામેટા, કોથમીર, મસાલો, લીંબુનો રસ વગેરે નાખીને છાપાની પસ્તીમાં આપી સાથે પૂંઠાની ચમચી પણ આપી. મેં ખિસ્સામાંથી એક નવી 5ની નોટ કાઢી, ત્યારબાદ તેમાં ફાટેલી 5ની નોટ મૂકીને 10 રૂપિયા આપ્યા. દાળવાળાએ લીંબુનો રસ અને મસાલાવાળા હાથે નવી નોટ ખિસ્સામાં મૂકી અને ફાટેલી નોટને બંને બાજુ ફેરવીને પાછી આપતા બોલ્યો, બોસ, બીજી નોટ આપો. કેમ ભાઈ, આ નોટ સાચી નથી? સાચી છે, પણ સાજી નથી, ફાટેલી છે. મેં લીધી ત્યારે ફાટેલી જ હતી. તમારે ન લેવી જોઈએ, ધંધાનો ટાઈમ ખરાબ કરો, માં બીજી નોટ આપો. અંતે મારે બીજી નોટ આપવી પડી. ગાડી આગળ વધતી જતી હતી તેમ મારી ચિંતા પણ વધતી જતી હતી. રાત્રે 10:15 વાગે અમદાવાદ આવ્યું. જો કે અમદાવાદ તો જ્યાં હતું ત્યાં જ હતું, અમારી ટ્રેન અમદાવાદ આવી હતી. કાલુપુર રેલવે સ્ટેશન એ ઘણા સ્ટોલ છે, પૈડાવાળા ફરતા સ્ટોલ અને ફેરિયા પણ પુષ્કળ છે. મેં પ્લેટફોર્મ પર ઉતરીને કોઈ ચશ્માવાળા વેપારીને શોધવા માટે ચશ્મા ચડાવ્યા. જો સાચા હૃદયથી શોધખોળ આદરો તો સફળતા મળે જ છે. મને પ્લેટફોર્મના છેડે ભજિયાની લારીવાળો ચશ્માધારી મળી ગયો. એના ચશ્માના કાચ સોડાની બાટલીના તળિયા જેવા જાડા હતા. બંને કાચની મધ્યમાં જોવા મળતી એની આંખો જે કદની હતી એના કરતા પણ ઘણી નાની દેખાતી હતી. આ ત્રીજો ઘા ખાલી નહીં જાય એવી આશાથી મેં 5 રૂપિયાના ભજીયા જોખાવ્યા. એણે વારંવાર તળવાથી પીળામાંથી મરૂન થઈ ગયેલા ભજીયા સાથે વાસી ભજીયાને પાણીમાં ઓગાળીને બનાવેલી ચટણી પણ આપી. મેં બોજ બની ગયેલી ફાટેલી નોટને 2 વખત વાળીને આપી. એણે
નોટની બંને સળ ખોલીને એક જ નોટને બે હાથથી પકડી અને ચશ્માના કાચને અડી જાય એટલી નજીકથી જોઈને ફેંસલો સંભળાવ્યો. કાકા, આ નોટ નહીં ચાલે. આ રીતે મેં આણંદમાં દૂધ પીધું, વડોદરાનો ચેવડો ખાધો, સુરતમાં ઘારીનો ટેસ્ટ કર્યો. કાયમ અમદાવાદથી મેલ ઉપડે એટલે ઊંઘી જનારો પ્રવાસી એ દિવસે રાતના 2:30 વાગ્યા છતાં જાગતો હતો. બોર્ડની પરીક્ષામાં વારંવાર નપાસ થતો, ઠોઠ નિશાળ્યો, જેમ છેલ્લી વખત પરીક્ષા આપવાનું નક્કી કરે તેમ મેં ફાટેલી નોટનો અંતિમ પ્રયોગ વલસાડના ચીકુ વેચતી બાઈ ઉપર કરવાનો સંકલ્પ કર્યો. મેં રાત્રે 4:10 રૂપિયાના ચીકુ લીધા. એણે કાગળની હોડી જેવા પડીકામાં 7 ચીકુ આપ્યા. મેં એને 5 રૂપિયાનો સિક્કો અને પેલી નોટ આપી. ચીકુવાળી અડધી ઊંઘમાં હતી, છતાં ફાટેલી નોટ જોઈને બોલી, યહ નહીં ચલેગી, દૂસરી નોટ દીજીએ. 5 રૂપિયા માટે 1,00,000 રૂપિયાનો માણસ જૂઠું બોલ્યો કે મારી પાસે 10 રૂપિયા જ છે. એટલે એણે કાગળની હોડીમાંથી 4 ચીકુ પાછા લઈ લીધા. મને 3 ચીકુ અને મારી ફાટેલી નોટ આપીને ચાલતી થઈ ગઈ. સામા છેડે ઉભેલો બેટ્સમેન પોતાના સાથી ખેલાડીને આઉટ થઈને જતો જોઈ રહે એમ હું ઓશિયાળા મોઢે પેલી ચીકુવાળી બાઈની પીઠ સામે જોઈ રહ્યો. વલસાડથી ટ્રેન ઉપડ્યા પછી મેં કાગળ અને પેન લઈને હિસાબ કર્યો ત્યારે ખબર પડી કે ખોટા 5 રૂપિયા ચલાવવામાં સાચા 55 રૂપિયા વપરાઈ ગયા. છતાં ખોટા 5 રૂપિયા તો ઘર જમાઈ જતા. મેં 55 રૂપિયા બગાડ્યા. બહારનું ખાવાની ટેવ ન હોવા છતાં આચર કુચર ઝાપટીને પેટ બગાડ્યું. આખી રાત જાગીને ઊંઘ બગાડી. કાલે સવારે મુંબઈ પહોંચીને ફાટેલી નોટ ભિખારીને આપી દેવી તેવું નક્કી કરીને હું પરોઢીએ 5 વાગે આડા પડખે થયો. હું સવારે 7:45 વાગે મુંબઈ સેન્ટ્રલ રેલવે સ્ટેશન ઉતર્યો. ત્યાં પ્લેટફોર્મ ઉપર જ બંને હાથે ઠૂંઠો એક ભિક્ષુક બેઠો હતો. મેં પનોતી જેવી 5ની નોટ એના પાથરણામાં મૂકી ચાલતી પકડી. હું મુક્તિનો આનંદ માણું તે પહેલા પાછળથી અવાજ આવ્યો, શેઠ, યહ ફટી નોટ નહીં ચલેગી. મારું દાન સ્વીકારવાની ભિક્ષુક ના પાડે તે જોઈને જો મુંબઈનું પ્લેટફોર્મ માર્ગ આપે તો જીવતા સમાઈ જવાની ઈચ્છા થઈ. ભિક્ષુકના કપાયેલા હાથ અને આંખોમાં ડોકાતી લાચારી જોઈને મારે ફાટેલી નોટ પાછી લઈને નવી નોટ આપવી પડી. આમ કુલ 60 રૂપિયા નાહકના વપરાઈ ગયા, જેથી મેં રેલવે સ્ટેશનથી હોટલ સુધી ચાલીને જવાનું નક્કી કર્યું, જેથી ટેક્સી ભાડાના 20 રૂપિયા બચાવી શકાય. મેં મનોમન માન્યું કે હું મોર્નિંગ વોકમાં નીકળ્યો છું. હું બોમ્બે સેન્ટ્રલથી પ્રાર્થના સમાજ જતો હતો. ત્યાં રસ્તામાં ફૂટપાથ ઉપર એક નાનકડું મંદિર આવ્યું. મંદિર જોઈને મારા મનમાં ટ્યુબલાઇટ થઈ. મેં તરત જ પેલી ફાટેલી નોટ ખિસ્સામાંથી કાઢી અને કોઈ જોતું નથી એની ખાતરી કરીને મંદિરમાં પધરાવીને પછી એકદમ ચાલતી પકડી. ત્યારે બાજુની દુકાનમાં ગીત વાગતું હતું, જિસકા કોઈ નહીં ઉસકા તો ખુદા હૈ યારો, જિસકા કોઈ નહીં ઉસકા તો ખુદા હૈ યારો, હા ખુદા હૈ યારો.